મન થાય। એમના વિશે કેટલીક વાતો આજે આપણે જાણીએ। આજે વધુ એક વિશેષ ઘટના બનવા જઈ રહી છે। સરદાર વલ્લભભાઈ પટેલની 182 મીટર ઊંચી પ્રતિમા, જે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા છે, એનું આજે લોકાર્પણ કરશે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી। તો આજનો દિવસ એના માટે પણ આપણા માટે વિશેષ છે। સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ઈસવીસન 1975 માં થયો। એમને લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે। નાનપણથી તેઓ દ્રઢ મનોબળ ધરાવતા હતા। એઓ નાના હતા ત્યારનો એક લોકવાયકા છે તે વખતની, કે એમને એક ગુમડું થયેલું। ગુમડું સારું નહોતું થતું એટલે એને ફોડવું પડે। તો એ ગુમડું ફોડાવવા માટે એ એક હજામ પાસે ગયા। તો બાળક નાનું જોઈને દયા આવી ગઈ। ત્યારે વલ્લભભાઈએ શું કર્યું? એમને જાતે જ ગુમડું ફોડી નાખ્યું। વ્યવસાયથી એઓ વકીલ હતા। એક વખત કોર્ટમાં કેસ ચાલતો હતો અને સાક્ષીની એઓ ઉલટ તપાસ કરી રહ્યા હતા। તે વખતે એમના પત્ની બીમાર હતા, હોસ્પિટલમાં, અને એક ચિઠ્ઠી આવી અને ચિઠ્ઠીમાં સમાચાર ખૂબ દુઃખદ હતા। એમના પત્નીના મૃત્યુના સમાચાર હતા। વલ્લભભાઈએ સમાચાર વાંચ્યા અને ચિઠ્ઠી ખિસ્સામાં મૂકી દીધી। સાક્ષીની જે ઉલટ તપાસ કરતા હતા એમને એ જ રીતે ચાલુ રાખ્યું અને કેસ જીતી ગયા। ત્યાર પછી એમણે એમના નજીકના લોકોને જાણ કરી એમના પત્નીના અવસાનની। તો આવું મજબૂત મનોબળ ધરાવતા વલ્લભભાઈને લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે। સરદાર, એમના નામની આગળ સરદાર એમનું વિરુદ્ધ લાગ્યું છે। એની પાછળ પણ એમણે કરેલા જે નેતૃત્વ લીધું અને નેતૃત્વ લઈને જે એમણે કામ કર્યા એને લઈને એમણે સરદારનો વિરુદ્ધ મળ્યું છે। અનેક પ્રકારના સત્યાગ્રહ એમણે ગાંધીજીના વિચારોથી પ્રભાવિત થઈને કર્યા। બારડોલીમાં અંગ્રેજ સરકારે કર વધારો કર્યો અને તે વખતે દુકાળ હતો। ખેડૂતો કર ભરી શકે એમ નહોતા એટલે એમણે વધારાના કરનો બહિષ્કાર કર્યો અને સત્યાગ્રહ કર્યો અને એ સત્યાગ્રહમાં વિજય થયા। એ સત્યાગ્રહની એમણે આગેવાની લીધી એટલે લોકો એમને સરદારના નામથી ઓળખવા લાગ્યા। આઝાદી વખતે આપણા દેશમાં છૂટાછવાયા 562 રજવાડા હતા। તો એક રાષ્ટ્ર બનાવવા માટે એમણે ખૂબ જહેમત ઉઠાવી। પોતાની સૂઝબૂઝથી એ 562 રજવાડાઓને એમણે ભેગા કર્યા, એક રાષ્ટ્રનું નિર્માણ કર્યું। આવા હતા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ। તો આજે એમની મૂર્તિનું લોકાર્પણ થશે, આપણા માટે ખૂબ જ ગૌરવની ઘટના બની રહેશે અને વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એમની બની છે। તો આવા મહાન વિભૂતિને આજના દિવસે આપણે યાદ કરીએ અને એમને શત વંદન કરીએ। આભાર।